हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं एकदम परफेक्ट माप साथे ट्रेडिशनल एवा लोटवाळा भरेला मरचा। तो अहींया ट्रेडिशनल भरेला मरचा बनाववा माटे 200 ग्राम जेटला आ रीते मोटी साइजना मरचा आवे छे ए लीधा छे। भरेला मरचा बनाववा माटे आ रीतना मोटी साइजना मरचानी ज पसंदगी करवानी। मरचामां वच्चे एक कापो करी અને બીયાનો ભાગ અલગ કરી લેશું। આ મરચાં સ્વાદે એકદમ મોરા હોય છે, એટલે તમે વધારે પ્રમાણમાં કરશો તો પણ ઓછા જ પડશે। તો આ રીતે ઉપર ટેપ કરશો એટલે મરચાંમાં રહેલા બધા બીયા નીકળી જશે। તો બધા જ મરચાંમાં આ રીતે કાપો કરી અને વચ્ચેથી બીયાનો ભાગ અલગ કરી લેશું। અહીંયા બધા જ મરચાંમાં કાપો કરી અને બીયાનો ભાગ અલગ કરી લીધો છે। હવે મસાલો તૈયાર કરશું। મસાલો બનાવવા માટે ગેસ પર કડાઈમાં 1 ચમચી તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં હિંગ ઉમેરશું। હિંગની સાથે જ 1 ચમચી વરિયાળી ઉમેરશું અને 1 ચમચી સફેદ તલ પણ ઉમેરી દઈશું। તલ અને વરિયાળી તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું। અહીંયા તલ અને વરિયાળી સરસ સાંતળાઈ ગયા છે। તો 1 વાટકી ચણાનો લોટ ઉમેરશું। વજનમાં જોઈએ તો 50 ગ્રામ જેટલો છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને લોટને શેકી લેશું। આજે હું તમારી સાથે એકદમ ટ્રેડિશનલ રીતે બનતા મરચાની રેસીપી શેર કરી રહી છું। આપણા દાદી નાની પણ લોટવાળા ભરેલા મરચાં આ રીતે જ બનાવતા। આ મરચાં સ્વાદમાં ખૂબ જ સરસ થાય છે। ઘરમાં નાનાથી મોટા બધા ખાઈ શકે એટલા સરસ આ મરચાં તૈયાર થશે। માત્ર એકાદી મિનિટમાં જ આ લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે। શેકાતા લોટ એકદમ હળવો થઈ જાય છે, એટલે આ રીતે છૂટો છૂટો પણ તૈયાર થઈ ગયો છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકેલો લોટ એક પ્લેટમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય। અહીંયા લોટ થોડો ઠંડો થયા પછી લોટ સાથે મસાલા કરી લેશું। મસાલામાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરું છું। કશ્મીરી મરચું તીખું નથી હોતું, પણ મસાલાનો કલર એકદમ સરસ આવશે। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 લીંબુનો રસ ઉમેરશું અને સાથે 1 ચમચી જેટલો ગોળ ઉમેરશું। ગોળ ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમને ગળાશ પસંદ હોય તો ઉમેરો, ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો। મારા ઘરમાં આ મરચાં બધાને થોડા ખાટા મીઠા પસંદ છે, એટલે મેં ગોળ ઉમેરેલો છે। હવે હાથેથી ચોળી અને મસાલો સારી રીતે મિક્સ કરી લેશું। અહીંયા મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। હવે આ મસાલો થોડો છૂટો છૂટો દેખાય છે, 1 ચમચી જેટલું જ પાણી હાથમાં લઈ અને આ રીતે મિક્સ કરી દેશું, જેથી મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય। તમે ઈચ્છો તો થોડું તેલ પણ ઉમેરી શકો છો, પણ આપણે ઓછા તેલમાં આ મરચાં તૈયાર કરશું। અહીંયા મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, તો કાપો કરીને રાખેલા મરચાં છે એમાં મસાલો ભરી દેશું। અંગૂઠો અને આંગળીની મદદથી આ રીતે કરશો એટલે મરચાં એકદમ સરસ પોળા થશે અને હાથેથી પ્રેસ કરી અને ઊંડે સુધી મસાલો આ રીતે ભરી લેશું। મસાલો ભરી લીધા પછી આ રીતે મરચાંને પેક કરી દેવાના। તો આ રીતે બધા જ મરચાંમાં મસાલો ભરી લેશું। પાછળના ભાગથી તમે આ રીતે પ્રેસ કરશો ને એટલે મરચાંમાં મસાલો એકદમ સારી રીતે ભરી શકાશે। અહીંયા બધા જ મરચાંમાં મસાલો ભરી લીધો છે। તો હવે વઘાર કરશું। તો વઘાર માટે ગેસ પર કડાઈ મૂકેલી છે। કડાઈમાં 1 ચમચી તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે અડધી ચમચીથી ઓછી મેથી પણ ઉમેરી દઈશું। કોઈ પણ સંભારામાં મેથીનો ઉપયોગ ખાસ કરવાનો, એમાંય ખાસ તમે મરચાંનો સંભારો બનાવતા હોય તો મેથી તો ખાસ ઉમેરવાની, જેથી એકદમ સરસ સ્વાદિષ્ટ એવો સંભારો તૈયાર થશે। અહીંયા રાઈ મેથી એકદમ સરસ કકડી ગયા છે। મેથી પણ એકદમ સરસ સારી રીતે કકડે પછી જ મરચાં ઉમેરવાના। તો લોટ ભરેલા મરચાં છે એ આપણે એક એક કરી અને કડાઈમાં ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું।
કઢાઈ આ રીતે ફેરવવાની એટલે મરચાં એકદમ સારી રીતે સંતળાઈ જાય. હવે એક બાજુ સંતળાયેલા મરચાંને આ હાથેથી જો તમે કરી શકો તો આ રીતે હાથેથી પલટાવી લેવાના, નહીં તો ચમચાની મદદથી પલટાવી લેવાના. તો અહીંયા બધા જ મરચાં પલટાવી લીધા છે. બીજી બાજુ પણ મરચાંને આ રીતે સરસ સાંતળી લેશું. ઘણા લોકો મરચાંને આ રીતે બાફીને પણ બનાવતા હોય છે, પણ આ રીતે મરચાં થોડા ક્રિસ્પી રહેશે, જેથી લોટ ભરેલા મરચાંનો સ્વાદ બહુ સરસ આવશે. હવે અહીંયા મરચાં થોડા તળાઈ ગયા પછી આપણે એકાદી ચમચી જેટલું પાણી આ રીતે ઉપર સ્પ્રિંકલ કરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી અંદર સુધી મરચાં એકદમ સરસ બફાઈ જશે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે મરચાંમાં આપણે ઉમેરેલું પાણી એકદમ સરસ એબ્ઝોર્બ થઈ ગયું છે અને મરચાં એકદમ મસ્ત બફાઈ પણ ગયા છે. તો તૈયાર થયેલા મરચાં સર્વ કરશું. તો તૈયાર છે એકદમ ટ્રેડિશનલ રીતે બનતા ભરેલા મરચાં. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ સ્વાદિષ્ટ એવા ભરેલા મરચાંની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.